शास्त्रना एक प्रयोग में बे छोड़ ए अने बी जो अहीं बतालो छे, ए अने बी प्रयोगनी शाळानी समान परिस्थिति में उछेरवामां आव्या छे। तो तेमनी ऊंचाई अठवाडियाना अंते मापवामां आवी हती, आम दोढ अठवाडिया सुधी आ प्रयोग करवामां आवेल। तो प्रयोग आलेख में आ रीते दर्शावेल छे। छोड़ा डॉटेड लाइन बतावे छे ने ए छोड़े छे, अने सीधी जे लाइन बतावे छे, सीधी एटले मीन्स के जोड़ायेली जे लाइन बतावे छे ए छोड़ बी छे। एना आधारे आपने सवाल पूछो छे के बे सप्ताह पछी अने त्रण सप्ताह पछी छोड़ एनी ऊंचाई केटली। तो बे सप्ताह पछी छोड़ एनी ऊंचाई केटली थवानी, आ 60 सेमी, अने छोड़ बीनी ऊंचाई भी केटली थवानी, 9 सेमी रहेवानी। बराबर, बे सप्ताह पछी, त्रण सप्ताह पछी केटली रहेवानी छे छोड़, एनी लंबाई 9 थवानी छे। बराबर, आ लेख में जो अहीं बे सप्ताह पछी एनी केटली थवानी, 60 सेमी, अने त्यारबाद आ केटली थवानी, आ सीधो अहीं आवता 9 सेमी थशे। बराबर, पछी आपणने एम पूछेलू छे કે બે સપ્ટા પછી અને ત્રણ સપ્ટા પછી છોડ બીની ઊંચાઈ, તો બે સપ્ટા પછી છોડ બીની ઊંચાઈ કેટલી થવાની, આ 60 સેમી જે દર્શાવેલું છે જો અહીંથી સીધું, આ બે સપ્ટા પછી 60 સેમી, અને બે સપ્ટા પછી આ છોડની લંબાઈ કેટલી થવાની, 10 સેમી થવાની। બરાબર, અને ત્રીજું પૂછેલું છે કે ત્રણ સપ્ટા દરમિયાન છોડ એની ઊંચાઈ કેટલી વધી, તો ત્રણ સપ્ટા દરમિયાન આજે પહેલું બીજું ને ત્રીજું, બરાબર, તો છોડ એની કેટલી વધવાની, બરાબર, અહીંથી 1 2 અને 3 એટલે કેટલા સેમી વધવાની, 2 સેમી જેટલી વધવાની, કારણ કે પહેલાં કેટલી હતી, 7 હતી, પછી 9 થવાની, એટલે કેટલી રહેવાની, 2 સેમી જેટલી થવાની ને। બરાબર, હવે પછી એમ પૂછેલું છે કે બીજા સપ્તાહના અંતમાં ત્રીજા સપ્તાહના અંત સુધીમાં છોડ બીની કેટલી થવાની, તો એ પણ કેટલી થવાની, 3 સેમી જેટલી ઊંચાઈ વધવાની, અને બીજું અઠવાડિયામાં બીજા અઠવાડિયામાં વધારે છોડ વિકસશે, અને કયા સપ્તાહમાં છોડની ઊંચાઈ સૌથી વધુ વધી, તો બીજા સપ્તાહમાં, ને પેલું છોડ બીની ઊંચાઈ ક્યારે ઘટ વધી, તો એ સપ્તાહ પહેલાંમાં। બરાબર, અને શું કોઈ એક સપ્તાહ બંને છોડની ઊંચાઈ સરખી હતી, તો હા બીજા અઠવાડિયામાં, આ જો બીજા અઠવાડિયું જે ખરું ને એમાં બે છોડની ઊંચાઈ સરખી હતી હતી ને। હવે આ રીતે આહેલો અહીંના બધા જવાબ તમને આપેલા છે, તે આધારે તમારે જવાબ લખવાના છે।